તમે એપીઆઈ ને વ્યવસ્થિત કમ્પેર કરો પોસ્ટમેન માં get single product એમાં પીઆઈડી તમે પાસ કરો તો સમથિંગ આ રીતે ડેટા આવે છે. આપણે એવું કોડિંગ કરવાનું છે કે આ જે ડેટા છે એ આપણા ફોર્મમાં ઓટોમેટિક આવી જવા જોઈએ. તો એપીઆઈ શું છે? આ છે એપીઆઈ ગેટ સિંગલ પ્રોડક્ટ. તમે ઓલરેડી આ વસ્તુ બનાવી છે. હવે આખું લખવાનું કોઈ કામ નથી ને, કેમ કે બેઝ યુઆરએલ તો ઉપર આવી ગઈ. આપણે તો ખાલી ગેટ સિંગલ પ્રોડક્ટ એટલું લખવાનું. ઓકે, ચાલો. તો પહેલી એક આઈડી આ મિસ્ટેક હતી. ધેન આટલો ઓબ્વિયસલી પોસ્ટ આવે. એપીઆઈ માં શું જાય છે? પોસ્ટમાં તમારે એક પીઆઈડી પાસ કરવાની છે. તો એ વસ્તુ આટલેથી બોડીમાં પાસ થાય, બોડી પીઆઈડી. અને પીઆઈડી કઈ? પેલી અપડેટ આઈડી જે છે તે. તો અપડેટ આઈડી એટલે કઈ રીતે મળશે? જે ડોટ અપડેટ આઈડી. ડેટા મળી ગયા. ઓકે, નાવ સ્ટેટસ કોડ 200 આવ્યું. આ અપડેટ આઈડી પાસ કરી. ઓકે, નાવ જો સ્ટેટસ કોડ તમારો 200 આવ્યો તો જે બોડી છે તેને રીડ કરી દો. સો where body equals to json response.body. okay, response.body. આ વસ્તુ એકમાં લખી હોય તો પણ થાય. where json equals to json decode. આટલે ડીકોડ કરી નાખો રિસ્પોન્સ બોડી. તો એક વેરિયેબલ તમારો ઓછો થઈ જશે. ઓકે, જેટલા કોઈ પણ તમે પ્રોગ્રામ બનાવો જેટલા ઓછા વેરિયેબલ યુઝ કરો એટલું સારું. બટ એવું પણ નહીં કરવાનું કે બહુ વસ્તુ તમારી કોમ્પ્લેક્સ બની જાય. ઓકે, ઈઝી રાખવાનું થોડું. ઓકે, તો જેસનમાં તમને આટલી ડેટા મળે છે. હવે ઇફ જેસન ઓફ સ્ટેટસ જો ટ્રુ આવ્યો એનો મતલબ કે તમને કોઈ ડેટા મળ્યા. બરાબર, ડેટામાં પીઆઈડી પી નેમ ને એવું બધું મળ્યું. આપણે શું કરવાનું છે? ટેક્સ્ટ બોક્સમાં ડેટા લાવવાના છે. સો name dot text equals to json of data. json of data કેમ કે json આ છે json, એની અંદર ડેટા, એની અંદર p ને. આવી રીતના થાય. ઓકે, અપડેટ યોર પ્રોડક્ટ ટોપમાં કઈ આવ્યો છે. ઓકે, અને બ્લેન્ક રાખો. આગળથી જે વેલ્યુ પાસ કરો છો ને પીઆઈડી ડોટ ટુ સ્ટ્રિંગમાં કન્વર્ટ કરીને મોકલી આપો. તો જેવું તમારું પેજ લોડ થશે અને એક મિનિટ આ ગેટ ડેટા જ કોલ કરવાનું છે. ગેટ ડેટા એ કોઈ વસ્તુ રિટર્ન નથી. આ ઓલ ડેટા ક્યારે? જો બધા ડેટા લાવવાના હોય તો. આ તો આપણે તો સ્પેસિફિક ડેટા લાવવાના છે ને, એટલે સિમ્પલ એની સ્ટેટ પર ગેટ ડેટા કોલ કરી, એપીઆઈ કોલ કરી, એપીઆઈ માં પીઆઈડી પાસ કરી, ડેટા આવી ગયા. ઓકે, વ્યૂ પ્રોડક્ટ. ઓકે, અપડેટ. સી સો નેમ આવી ગયું. એ રીતે ક્વોન્ટિટી ને એ વસ્તુ આવી જશે. આ ખાલી સમજો કઈ રીતે મેં જેસન ની આની અંદરથી ડેટાની અંદરથી રીડ કર્યું. બીકોઝ જો આ જેસન ડેટા નામનો જેસન છે ને એની અંદર છે, ડાયરેક્ટ નથી. સ્ટેટસ ડાયરેક્ટ હતું એટલે સ્ટેટસ સાથે ડાયરેક્ટ એક્સેસ કર્યું. બરાબર, બટ આ ક્વોન્ટિટી પ્રાઇસ ના એનું કઈ કામ નથી. એ ડિપેન્ડ કરે. પેલા આ તો મેં નોર્મલ હમણાં બનાવેલું છે, બાકી એપીઆઈ વાળો જો હોય તો એની બનાવે આ વસ્તુ. તો આપણા આ બધા ડેટા આવી ગયા જેના પર તમે ક્લિક કર્યું છે. હવે ખાલી અપડેટ પર ક્લિક કરે તો આ રેકોર્ડ અપડેટ થવા જોઈએ. એની એપીઆઈ બાકી છે એ હું બનાવી આપું હમણાં. ઓકે, તો આ જોઈ લો કે આ કઈ રીતે થયું છે. અને એમ્પ્લોયની આઈ થિંક નહીં હશે, ગેટ સિંગલ પ્રોડક્ટ જ બનાવેલી છે, એની પર નથી બનાવી. બરાબર, કઈ નહીં. તમે આ વસ્તુ સમજી લો. અને હવે આનું હવે અપડેટ ખાલી બાકી છે. બરાબર, અને એના પછી આપણે ઇમેજ અપલોડ જોઈએ. ઇમેજ અપલોડ આમાં કઈ રીતે થાય. બરાબર, સો એ બંને એપીઆઈ તમને થોડી વારમાં બનાવી આપું. બનાવી નથી ત્યાં સુધી ઓર થોડી કોઈક એપીઆઈ જોવો ને એપીઆઈ ની પ્રેક્ટિસ કરો.